ઓકે, સો આપણો નેક્સ્ટ ટોપિક છે ટેક્સ્ટ ફોર્મ ફિલ્ડ શું છે. ઓકે, તો ન્યૂ ડાટ ફાઇલ લઈએ, ટેક્સ્ટ ફોર્મ ફિલ્ડ એક્ઝામ્પલ. હવે આ બધું ફાવી ગયું ને? સ્ટાર્ટિંગમાં તમે એમ કહેતા હતા કે અરે આ તો કેમ આવડશે. હા, રેડીમેડ ટોપર ને હવે તમે નોર્મલ લખવું હોય ને તો પણ લખાય. એટલે શું, બધી વસ્તુની તમારે પ્રેક્ટિસ કરશો ને એટલે આવડી જશે આઈડિયા બધું. સિંગલ ચાઇલ્ડ સ્ક્રોલ વ્યૂ લઈએ અને આનું એક ચાઇલ્ડ લઈએ છે અત્યારે આપણે. ઓકે, ના એવી રિક્વાયરમેન્ટ ક્યારે આવી શકે જ્યારે તમારે એવું બનાવો કે એક ફિક્સ જ છે, સ્ક્રોલ થવું જ નહીં જોઈએ, બટ એમાં એરર જ આવે. કારણ કે બધાની હાઈટ અલગ અલગ હોય. લાઈક મારો જે પેલો ફ્રાન્સનો ક્લાયન્ટ છે એની પાસે આટલો જ ફોન છે, તો અમે વેબસાઇટ બનાવીએ તો એની અંદર એટલું બધું કન્ફ્યુઝન થાય કારણ કે આટલી સ્ક્રીનની અંદર એની પાસે હુવાઈનો ફોન છે. બહારના દેશમાં તો આ સેમસંગ એવું કંઈ નહીં ચાલે, ત્યાં હુવાઈ ચાલે બધા. તો હુવાઈનો આટલો જ ફોન છે ખાલી એની સ્ક્રીન, અને બતાવો કે આ સ્ક્રીનમાં એમ કે હું વેબસાઇટ ઓપન કરું. સો હવે અમારે એને એટલું બધું એડજસ્ટ કરીને આપવું પડે આખી વેબસાઇટ ડેવલપ કરીએ ત્યારે. ચાલો, સો ટેક્સ્ટ ફિલ્ડ આપણે નોર્મલી શાના માટે યુઝ કરી કે સિમ્પલ તમારે ઇનપુટ લેવું હોય તો, ઓકે, અને ઇનપુટની વેલ્યુ તમે આ રીતે એક્સેસ કરી શકો. તમારે કંટ્રોલર ને એવું બધું આપવાનું. ટેક્સ્ટ ફોર્મ ફિલ્ડ પણ એવું જ છે, બટ ટેક્સ્ટ ફિલ્ડ અને ટેક્સ્ટ ફોર્મ ફિલ્ડમાં ડિફરન્ટ એટલો જ છે કે આની અંદર તમે વેલિડેશન્સ પણ આપી શકો. હવે વેલિડેશન્સનો મતલબ શું થયો કે ફોર એક્ઝામ્પલ તમે એક ફોર્મ ફિલઅપ કરો છો અને ડાયરેક્ટ બટન પર ક્લિક કરી દીધું વિધાઉટ ઇનપુટ, તમે કોઈ ડેટા નાખ્યો જ નથી ટેક્સ્ટ બોક્સમાં અને બટન પર ક્લિક કરી દીધું, તો ઓબ્વિયસલી ત્યાં એરર આવી જોઈએ કે ભાઈ પ્લીઝ એન્ટર યોર નેમ, પ્લીઝ એન્ટર યોર કોન્ટેક્ટ નંબર, સમથિંગ એવું. તો એ વસ્તુ માટે જ્યારે તમારે વેલિડેશન સાથે ટેક્સ્ટ ફિલ્ડ બનાવવી હોય તો એના માટે ટેક્સ્ટ ફોર્મ ફિલ્ડ યુઝ કરવાનું. ઓકે, ચાલો, તો ચાલો અને પહેલા તો આપણે ડિફોલ્ટ સેટ કરી દઈએ. ઓકે, અને આટલે જો તમારે ટેક્સ્ટ ફોર્મ ફિલ્ડ બનાવવું હોય તો એના માટે પહેલા ફોર્મ લેવું પડે. ફોર્મ કરીને એક વિજેટ આવે છે, આ લેવું પડે. ઓકે, ફોર્મની અંદર એક કી આપવી પડે, એક આઈડેન્ટિટી, કે આ ફોર્મને આઈડેન્ટિફાઈ કરવા માટે તમે શું યુઝ કરશો. આપણે ટેક્સ્ટ ફિલ્ડમાં કેમ એને આઈડેન્ટિફાઈ કરવા માટે કંટ્રોલર આપતા હતા, તો સેમ આની અંદર આવે એની કી આપવી પડે. અને કી બને કઈ રીતે, વેર ફોર્મ કી, કોઈ પણ વેરિયેબલનું નામ લખી શકો છો. ઓકે, ઇક્વલ્સ ટુ ગ્લોબલ કી ફોર્મ સ્ટેટ. ફોર્મની કી આ રીતે બને. ફોર્મ કી આપણે શાના માટે બનાવીએ છીએ, ફોર્મને આઈડેન્ટિફાઈ. હા, ઓકે, ફોર્મ કી જે છે આ એક વેરિયેબલ છે. હા, કી શું છે કે એક આપણે વેલિડેશન ક્યાં આપવાના છે, એક રજિસ્ટ્રેશનનું ફોર્મ બનાવશું એમાં આપશું. તો એ ફોર્મને એક આઈડેન્ટિટી આપવા માટે તમારે એની કી બનાવવી પડે, કમ્પલસરી છે. ઓકે, સો આ ફોર્મ કી આપણે ક્રિએટ કરીએ, પછી આવશે એમાં ચાઇલ્ડ. ઓકે, અને આપણે મલ્ટિપલ કંટ્રોલ્સ બનાવવાના છે એટલા માટે. ઓકે, સો હવે બનાવીએ આપણે એક પેલા ટેક્સ્ટ લઈએ નેમ માટે, નેમ, અને ટેક્સ્ટ ફોર્મ ફિલ્ડ સી, અને એમાં પણ સેમ પેલું કંટ્રોલર ને એ તો આવશે, આમાં પણ સેમ જ આવે કંટ્રોલર, અને કંટ્રોલર આપી દઈએ, કંટ્રોલર આપીએ અને નેમ, બરાબર. અને પેલું કીબોર્ડ ટાઈપ પણ આમાં સેમ જ આવશે, કીબોર્ડ ટાઈપ, ઇનપુટ ટાઈપ ટેક્સ્ટ. બટ આની અંદર તમને એક એક્સ્ટ્રા ઓપ્શન મળશે, વેલિડેટર. વેલિડેટરમાં એટલે એક ફંક્શન તમારે બનાવવાનું, વેલમાં એને જે ઇનપુટ આપેલું હોય તે. હા, વેલ એટલે વેલિડેટર, વેલ એટલે એને જે વેલ્યુ ઇનપુટ આપેલી હોય તે. ઓકે, આ જોઈએ આગળ. હવે આની અંદર તમારે વેલિડેશન આપવું છે કે ધારો કે એને આ નેમ વાળી ફિલ્ડની અંદર કઈ ડેટા નથી નાખ્યા, તો નીચે પેલા આપણે એરર બતાવ્યું કે ભાઈ પ્લીઝ એન્ટર નેમ. ઓકે, સો એટલે લોજિક શું બની શકે કે જો એને કોઈ જ ઇનપુટ નથી આપ્યું તો એનો મતલબ કે આ વેલ છે, જે ઇનપુટ આપેલું છે એ એમ્પ્ટી હશે. ઓકે, સો આપણે સમથિંગ આવું ચેક કરી શકીએ કે ઇફ વેલ જે એને ઇનપુટ આપ્યું એની લેન્થ જો લેસ ધેન ઇક્વલ ટુ 0 છે, હા,
બધી પ્રોગ્રામિંગમાં ઇફ તો એ જે હોય તે જ યુઝ થાય. ઓકે, ઓકે. જો આ પ્રોજેક્ટની અંદર આઈ થિંક 2.11 થયું નથી, આપણે 2.16 પર જ ચલાવીએ છીએ. ઓકે, 2.11 કરી નાખજો. ઓકે, સો જો જે ઇનપુટ આપેલું છે એ ઇનપુટની લેન્થ આપણે જોયું તો સ્ટ્રિંગ ફંક્શન લેન્થ તમને શું કરે બતાવે કે આ સ્ટ્રિંગની અંદર કેટલા કેરેક્ટર્સ છે. આપણે સ્ટ્રિંગ મેથડ્સ જાવાસ્ક્રિપ્ટમાં શીખેલા હતા. ઓકે, જો લેન્થ લેસ ધેન 0 હોય એટલેથી શું મેસેજ તમારે રિટર્ન કરા, એરર મેસેજ શું આપવું છે કે ભાઈ પ્લીઝ એન્ટર નેમ. આ એરર મેસેજ આવશે. ઓકે, નહીં તો મતલબ જો એને ડેટા નાખેલો હોય તો કઈ નહીં, રિટર્ન નલ એટલે એમ્પ્ટી આપણે રિટર્ન કરીએ એટલે કોઈ મેં એરર મેસેજ નથી આપવાનો. આ રીતે તમે ટેક્સ્ટ ફોર્મ ફિલ્ડ યુઝ કરી શકો. ઓકે, સેમ વસ્તુ આપણે એના માટે બનાવીએ. ચલો મોબાઈલ નંબર માટે. તો મોબાઈલ નંબર, હા, કી એક જ વખત, ફોર્મ એક જ વખત બનાવવાનું. ઓકે, ડિપેન્ડ કરે, તમારે બે ફોર્મ બનાવે તો બે ફોર્મ બનાવે. કી પાછી બનાવો, બધા ફોર્મ પર એક આઈડેન્ટિટી ફોર્મ કી આપવાનું. હા, ફોર્મ કી 1, ફોર્મ કી 2 એવી રીતના તમે આપી શકો. ઓકે, કેટલા ફોર્મ તેટલી કી. ઓકે, ચાલો. સો આટલે આપણે મોબાઈલ નંબરનું ઇનપુટ લીધું, ઓબ્વિયસલી આટલે આવશે ફોન. તો જો ને ફોન નંબર ઇનપુટ નથી આપ્યો, મતલબ લેન્થ જો લેસ ધેન 0 હોય તો પ્લીઝ એન્ટર મોબાઈલ નંબર. ઓકે, હવે એલ્સિફ આપણે એવું પણ કહી શકીએ કે if જો એને જે ઇનપુટ આપ્યું છે એની લેન્થ નોટ ઇક્વલ્સ ટુ 10 હોય, કેમ કે મોબાઈલ નંબર 10 કેરેક્ટર છે, નોટ ઇક્વલ્સ ટુ 10 હોય તો રિટર્ન કરવાનું છે મોબાઈલ નંબર ઇઝ ઇનવેલિડ. મોબાઈલ નંબર ઇઝ ઇનવેલિડ. ઓકે, સો સમજજો આવ્યું આ વસ્તુ. વેલિડેટર નોર્મલી યુઝ થાય વેલિડેશન આપવા માટે. તો એના માટે વેલિડેટર યુઝ કરવાનું. એમાં વેલમાં એને જે ઇનપુટ આપેલું હશે તે કોડિંગ આપણે એવું કરવું છે કે જો વેલની લેન્થ લેસ ધેન 0 હોય તો પ્લીઝ એન્ટર નેમ, જે એરર મેસેજ આપવો હોય તે, અને એન્ડમાં તમારી લખી દેવાનું રિટર્ન નલ, મતલબ કોઈ એરર નથી આપવી. ઓકે, મોબાઈલ નંબર માટે આપણે આ રીતે સમથિંગ બનાવ્યું કે જો વેલની લેન્થ લેસ ધેન 0 હોય તો પ્લીઝ એન્ટર મોબાઈલ નંબર, એલ્સ ઇફ જો નોટ ઇક્વલ ટુ 10 હોય મોબાઈલ નંબર ઇઝ ઇનવેલિડ, રિટર્ન નલ. હા, હજુ તો આપણે બટન મૂકવું પડશે ને, કેમ કે વેલિડેશન તો બટન પર ક્લિક કરશું ત્યારે મળશે. ઓકે, તો આપણે આટલે એક બટન બનાવી દઈએ, એલિવેટેડ બટન બનાવી દઈએ. ઓકે, એલિવેટેડ બટન. વેલિડેશન કઈ રીતે, તમે ઇનપુટ આપી દીધું તો વેલિડેશન ચેક ક્યાં થાય, કોઈ ઇવેન્ટ પર ચેક થશે. સો આપણે બટનની ક્લિક જોઈશે એના માટે ઓન પ્રેસ, અને ચાઇલ્ડમાં અત્યારે આપણે એક ટેક્સ્ટ લઈને સબમિટ કરાવી. ઓકે, બટન પર જે ટેક્સ્ટ આવશે તે છે નલ સબ્જી વાળું સ્ટોપ. પેલા ખાલી આટલું કેટલું બન્યું છે તે જોઈએ. વેલ્યુ એક્સેસ કરો. હા, આમાં પણ અત્યારે પણ આવશે કે ટેક્સ્ટ ફિલ્ડમાં પણ વેલ્યુ એક્સેસ કરવાનું, ટેક્સ્ટ ફોર્મ ફિલ્ડમાં પણ એક્સેસ કરવાનું. નહીં તો કઈ નહીં સમજ પડે પાછું કરી આપે. ને આની આપણે એક પ્રેક્ટિસ હું તમને આપું. ઓકે, એ તો તમારે પ્રેક્ટિસ જ કરવી પડે એના માટે, બીજું બધું. ચાલો, એટલે હવે આ રીતનું આઉટપુટ છે.
બટ હવે આપણે એરર મેસેજ લાવવા માટે આટલે કન્ડિશન તો લખવી પડશે. હવે વેલ્યુ ક્યારે એક્સેસ, આ ટેક્સ્ટ ફોર્મ ફિલ્ડની વેલ્યુ ક્યારે એક્સેસ કરવાની છે? જો ફોર્મ વેલિડ હોય તો આપણે આટલે ચેક કરાવવું પડશે કે ઇફ ફોર્મ કી, અને આ રીઝનથી મેં ફોર્મ કી આપેલી હતી, આજે ઉપર ફોર્મ કી આપી છે ને, કે જો આ જે ફોર્મ છે એનું કરંટ સ્ટેટ જો વેલિડ હોય તો જ મારે વેલ્યુ એક્સેસ કરવાની છે. અને વેલ્યુ કઈ રીતે એક્સેસ થાય? કંટ્રોલરનું નામ ડોટ ટેક્સ્ટ ડોટ ટુ સ્ટ્રીંગ. એટલે જો ફોર્મ વેલિડ હોય તો જ એની વેલ્યુ એક્સેસ કરી દેવાની. ઓકે, વેલ્યુ આ રીતે એક્સેસ થાય. કંટ્રોલરનું નામ ડોટ ટેક્સ્ટ ડોટ ટુ સ્ટ્રીંગ. ઓકે, હવે જો હવે આનું આવું આ રીતનું ફોર્મ છે. યુઝરે ડાયરેક્ટ બટન પર જ ક્લિક કરી દીધું, પ્લીઝ એન્ટર નેમ. આ વેલિડેટર ચાલ્યા. ઓકે, મેં આટલે નાખ્યા એબીસી, સબમિટ કર્યું, નીકળી ગયા એરર. આટલે મેં નંબર નાખ્યો, મોબાઈલ નંબર ઇઝ ઇનવેલિડ 4567890, એટલે બધું વેલિડ. તો આપણે નેમ પ્રિન્ટ કરાવવું છે. આઈડો લખ્યું ને કે જ્યારે ફોર્મ વેલિડ હોય તો નેમ ને પ્રિન્ટ કરાવી દો. ઓકે, ચાલો આટલું એકવાર જોઈ લો.